one class teacher asked a student, what is the strongest thing on earth? Strongest thing in this world? Strongest. And kiddu ke the strongest thing on earth, or the strongest thing in the world is steel. Steel is very strong. So, okay, yeah, steel is very strong, but a fire can melt it. So fire, આગ, અગ્નિ એના કરતાં પણ વધારે તાકાત ધરાવે છે. So they said, okay, fire. Water, because પાણી એ અગ્નિને બુઝાવી શકે, એક્સટિંગ્વિશ કરી શકે. તો સ્ટીલ કરતાં તો ફાયર બલવાન છે જ, સ્ટ્રોંગર છે, પણ ફાયર કરતાં do you think water is the strongest? A sun can evaporate it. સૂર્ય એને સુકાવી શકે. So sun is the strongest thing on earth. તો કે સન ભલે સ્ટ્રોંગ હોય, પણ વાદળા, ક્લાઉડ્સ આવે અને આ સૂર્યને ઢાંકી શકે. તો ક્લાઉડ્સ આર સ્ટ્રોંગર. તો કે વિન્ડ આવે તો ક્લાઉડ્સને ક્યાં ઉડાવી લઈ જાય. આપણે બોલાવી છે ને વિન્ડને. So wind can, the clouds can wither if there is strong wind. So what is the strongest? Wind. But wind also cannot be the strongest because man can control the winds. એની બારી બંધ કરી દીધી, હવાનું બંધ. એમપીની વાત નથી ચાલતી, તમારા ઘરની વાત ચાલે છે. So he's saying man is the strongest thing on earth. Man is the strongest in the world. પણ કે એ જ માણસ જો ભયમાં હોય, if he is in fear, તો he is no more strong. So what is strongest? Fear. ભય. Steel, fire, water, sun, clouds, man, fear. પણ કે ગમે તેટલો એ ભયભીત હોય, ફિયરફુલ હોય, પણ when he goes off to sleep, ઊંઘમાં હોય, સુષુપ્તિમાં હોય કે સ્વપ્નાવસ્થામાં હોય, so there is nothing like fear. So sleep is the strongest thing on earth. તમારા ફેસીસ પરથી લાગે છે કે અહીંયા પૂરું નહીં થયું હોય. તો કે સ્લીપ ઇઝ ફાઇન, પણ સ્લીપમાં તો એ પાછો જાગે. ડેથ, મૃત્યુ is the strongest. It's such a sleep from which you don't get up. So death is the strongest thing in this world. No. Death nahi, deed. એના કાર્યો. ડેથ પછી બી ચાલુ રહે. ગાંધી ડાયડ, પણ હજી એમના કાર્યોથી એ જીવી રહ્યા છે. So deeds, સત્કાર્યો is the strongest in the world. પણ આના પણ, આ ડીડ માટે પણ પહેલા થોટ જાગવો જોઈએ. વિચાર. વિચાર વિના કોઈ કાર્ય કરી શકતા નથી. હા, વિચાર વિના ક્રોધ વગેરે કરી શકો એ અલગ વાત છે. પણ so the teacher said, yes, thought is the strongest in the world. વિચાર બદલાય તો દુનિયા બદલી શકો. વિચાર બદલાય તો તમારા સુખ દુઃખની પરિસ્થિતિ તમે બદલી શકો. વિચારનો સદુપયોગ કરો તો આમ, વિચારનો દુરુપયોગ કરો કેટલી બધી તમે તમારી હાનિ કરી શકો, અને સદુપયોગ કરો તો તમે મુક્ત કરી શકો તમારા આત્માને. પહેલાં પરિસ્થિતિથી, વિભાવોથી, કર્મોથી
કર વિચાર તો પામ. તો વિચાર ઇઝ અ thought is the strongest thing in the world. તો એક જર્નલિસ્ટ પહોંચી ગયો એક પ્રિઝનમાં to take an interview of a criminal, rather a professional criminal. What is the difference? Professional criminal and criminal. એક આવેશમાં ભૂલ થઈ ગઈ હોય, એક રીઢો ગુનેગાર હોય, એને જે કર્યું એના માટે દુઃખ કે પશ્ચાતાપ પણ ના હોય. સો ધીસ વોઝ અ પ્રોફેશનલ ક્રિમિનલ. પેલા જર્નલિસ્ટે ઇન્ટરવ્યૂ લીધું કે તમને આટલા બધા ગુના કર્યા તો તમે દુઃખ નથી થતું? વિચારનો કેવો દુરુપયોગ માણસ કરી શકે કે ભાઈ હું જે કરું છું ને કહીને કરું છું, પૈસા આપને તો તને મારી નાખીશ, કહીને કર્યું ને, પૈસા આપ એમ કીધું ને, તમારા વેપારીઓ તો ખબર ન પડે એવી રીતે લૂંટી લે છે, તો એના કરતાં હું સારો કે ખરાબ? પેલો જર્નલિસ્ટ પણ મૂંઝાઈ ગયો કે બરાબર છે, બીજા બધા તો ભાવ વધારી દે, આમ કરી દે, જૂઠું સાચું કરે, તો એ લોકો તો કયા વિના પૈસા લે છે બીજાને, આ તો કહીને લે છે કે આપ, અને કે હું તો ચોઈસ પણ આપું છું, આપને તમારી નાખીશ. મારા જેવો સજ્જન બીજો નહીં મળે તમને. તો હમણાં તમે ભલે ના પાડો છો પણ તમારા મનમાં ક્વેશ્ચન છે કે વાત તો સારું છે, કહીને તો કરે છે ને, પીઠ પાછળ તો નથી કરતો ને, સામે આવીને કરે છે ને. તમે કેટલાનું પીઠ પાછળ કર્યું છે એ તો હજી નામ મારે ગોતવાનું, હું ડિક્શનરી ખોલીને મેં જોયું પણ કંઈ નામ મળ્યું નહીં કે આવાને કેવો ક્રિમિનલ કહેવાય જે કયા વિના જૂઠું બોલી લે, ચોરી કરી લે. સમજાણ? તો કે એક તો હું કહીને કરું છું, હું પીઠ પાછળ નથી કરતો, છૂપું છૂપું નથી કરતો, તો મારે દુઃખી શું થવાનું, દુઃખ શું થવાનું? બીજું હું ચોઈસ પણ આપું છું કે સીધા પૈસા આપી દે ને તો મારી નાખીશ, તમારા સૈનિકોની જેમ નહીં કે સીધો ઠાઠા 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 કરી નાખે, જાણતો બી નહીં હોય કોણ છે સામે, તો પણ ઠોકી દે. હું તો બરાબર ચોઈસ આપું છું કે આમ કર ને તો મારી નાખીશ, તમારા સૈનિકો કરતા હું સારો છે. તો કે તમને પકડાઈ જવાનો ભય નથી? યુ માઇટ ગેટ કોટ અને જેલમાં. તો કે ધીસ ઇઝ જોબ રિસ્ક. કઈ જોબમાં રિસ્ક નથી મને કહો ને. એક પાયલટ હોય એ ઉડે અને કોઈ વાર કંઈક આમ તેમ થાય, ક્રેશ થઈ જાય, એ જોબમાં પણ રિસ્ક છે. તમારા ડ્રાઈવરને પણ ગાડી ચલાવતા ચલાવતા કોઈ વાર એક્સિડન્ટ થઈ જાય તો એમાં પણ જોબ રિસ્ક છે. એ લોકોનું રિસ્ક તો વધારે છે મારા કરતાં, એ લોકો તો મરી જાય એવું રિસ્ક લે છે. હું તો પકડાઈ જાઉં તો શાંતિથી 2 ટાઈમ ભોજન મળે જેલમાં. જો અત્યારે તમે ડિનાય કરી શકો એવી પણ સ્થિતિ નથી તમારી. વિચાર એવી ચીજ છે કે જો કુબુદ્ધિ સાથે જોડાય તમે કોઈ પણ ચીજ સિદ્ધ કરી શકો. તમારા દરેક પાપને તમે ધર્મ તરીકે સિદ્ધ કરી શકો. બસ તમારી કુબુદ્ધિ શાપ હોવી જોઈએ. એટલે વિચારનો જો દુરુપયોગ થયો તો એ જ તમારી હાનિ કરે છે, અને વિચારનો સદુપયોગ કરો તો એ જ તમને મુક્ત કરે છે. વિચાર બદલાયો એની સાથે તમે દુનિયા બદલી શકો. You can change people around you by just changing your thoughts. સુખ દુઃખની પરિસ્થિતિ તમે બદલી શકો. આ વાત એકદમ ક્લિયર છે. સી હિસ્ટ્રી, ઇતિહાસ કે ગઈકાલમાં સુખ હતું, ક્યાં મોગલો વખતે કેવું અત્તરો છાંટતા હતા નિમીજી, મોગલના સમયમાં શું સુખ હતું. વિજ્ઞાન કહેશે કે આવતીકાલે સુખ છે, મૂન પર હોટેલ બનાવી રહ્યા છે હવે, એટલે મને લાગે આ લોકો પરણશે તારે હનીમૂન માટે મૂન પર જ જશે. ત્યાં સુધીમાં અત્યારે બુકિંગ ચાલી રહ્યું છે દુબઈમાં, અન્ડરસ્ટુડ, મૂન પર જવા માટે. સો ઇતિહાસ કહે છે કે ગઈકાલે સુખ હતું, વિજ્ઞાન કહે છે આવતીકાલે સુખ છે, ધર્મ કહે છે આજે સુખ છે. પરિસ્થિતિ આપણે સાચે ને તો એને નસીબ કહેવાય, આપણે પરિસ્થિતિને સાચવીએ એને ધર્મની સમજણ કહેવાય.
ગોટ ઇટ? તો હજી તો હું મારી વિષયની પ્રસ્તાવના કરું છું. મારો વિષય તો પ્રોબ્લેમ સોલ્વ કેમ કરવા તે. ચેલેન્જીસ તો આવશે લાઈફમાં. ઓલ ધોઝ આર ટેસ્ટ પેપર્સ સેન્ટ બાય ગોડ ટુ ચેક હાઉ મચ ડુ યુ નો અબાઉટ ધ સબ્જેક્ટ કોલ્ડ લાઈફ. એક સબ્જેક્ટ છે, સ્કૂલમાં નથી ભણાવતા. લાઈફ કેટલી તમે જીવન જીવવાની કલા તમે કેટલી આવડી છે, જીવન જીવતા જીવતા એ શીખવાડે છે. એટલી બધી અપેક્ષા. મેં એક વાત કરી, પણ મેં કરી પેલી માનસીને, અને ક્યાં છે માનસી ને શિબાનીને, કે થોડા બહાર આવો, એકદમ ગુફામાં થઈ ગયા છે. ફ્લોપ ગયો મારો. શિબાનીને મારા ખ્યાલથી એ સમજી જ નહીં, ક્યાં ગઈ? હા, તો મેં કીધું કે એક માણસે ગાડી અટકાવી અને એક ટી સ્ટોલ વાળાને કીધું કે મસ્ત ચા બનાવી દે, રોમે રોમે દીવડા થાય એવી. ચાના કોઈ શોખીન છે અહીંયા ભાઈ? તો યુ ઓલ અન્ડરસ્ટેન્ડ વોટ ઇઝ રોમે રોમે દીવડા થાય એવી ચા. ઇંગ્લેન્ડમાં તમે બાર ચા ન પી શકો, તમારે રોમ રોમ ઠંડા થઈ જાય. પછી કોઈના ઘરે જઈએ તો પછી રોમે રોમે દીવડા પ્રગટે. એટલે પેલા કીધું કે મસ્ત ચા બનાવી આપ, રોમે રોમે દીવડા થાય એવી. એટલે પેલા છોકરાએ પૂછ્યું કે સાહેબ, ચામાં દૂધ નાખવું કે ઘાસલેટ? પણ ફ્લોપ ગયું. આ લોકોને કીધું તો કે વોટ ઇઝ ઘાસલેટ? છોડ. એટલે આઈ થિંક નાઉ વેન આઈ સ્પીક યુ શુડ સિટ વિથ અ ડિક્શનરી. એટલે પેલી ઘ ઘ ઘ ઘ કરીને ઘાસલેટ શોધી કાઢવા. Anybody having a wife? So having a wife is a part of life. Living with a wife is an art of life. Do you agree or not? So લાઈફમાં પ્રોબ્લેમ્સ તો આવશે, લાઈફમાં ચેલેન્જીસ તો આવશે, લાઈફમાં ન ધારેલી પરિસ્થિતિ તો આવશે. સહન કરી લેવું જ્ઞાનીઓ કહે છે. સહન શબ્દ સમજવાની જરૂર છે, પણ એન્ડ્યોર ઇટ. ટોલરન્સ નથી બોલતો, એન્ડ્યોરન્સ બોલું છું. સહન કરી લેવું, દુઃખી ના થવું. સહન કરવાનો અર્થ એ સ્થિતિમાં દુઃખી ના થવું. સહન શબ્દ આવ્યો નથી અને યંગસ્ટર્સને ગમ્યો નથી, ગમતો જ નથી સહન શબ્દ. શું કામ અમે સહન કરીએ? લગભગ 4 પ્રશ્ન થાય સહન શબ્દ જેવું બોલે ને મા બાપ, કે થોડું સહન કરતા શીખો. એટલે 4 પ્રશ્ન થાય. કેમ સહન કર્યું? સહન કેમ કર્યું? પહેલું તો કેમ જ આવે. રાઈટ ઓર રોંગ? હું આ 4 પ્રશ્નનો જવાબ આપવાનો છું. એટલે વાય બેર, વાય એન્ડ્યોર. બીજો આવે હાઉ મચ, કેટલું સહન કરી. બેન મારી પાસે આવે ત્યારે કે બાપા તમે જ બોલો કેટલું સહન કરી, તો જવાબ આપી સાજો હું કેટલું સહન કરી. કેમ સહન કરવું? વાય, કેટલું સહન કરવું, ક્યાં સુધી સહન કરવું, હાઉ મચ ટુ બેર, અને ટીલ વેન. અને લાસ્ટ, વાય શુડ આઈ ઓનલી બેર. સહનમાં એટલું બધું દુઃખ છે તો મારે જ કેમ દુઃખી થવાનું? પેલો બી કેમ 50% દુઃખી ન થાય? આનાથી વધારે બીજા કોઈ પ્રશ્ન છે સહન સંબંધી? લગભગ બધા આ પ્રશ્ન આના જ બાલબચ્ચા છે. 4 ક્વેશ્ચન્સ. નંબર 1 વાય, નંબર 2 હાઉ મચ, નંબર 3 અપ ટિલ વેન, અને વાય મી.
એકદમ શોર્ટમાં કહી દઉં છું, બિકોઝ મારે તો પ્રોબ્લેમનો અંત કેમ આવો એ તમને સમજાવવું છે. સમજાવવું છે એટલે તમે જાણો છો, પણ સ્ટેપ વાઇઝ જો જાણો તો તમને એકદમ ઇઝીલી એમાંથી બહાર નીકળી શકો. પહેલો ક્વેશ્ચન, કેમ સહન કરવાનું? વાય. હું પહેલાં આન્સર જ આપી દઉં છું. જો તમને સમજાઈ ગયો હોય તો તરત નેક્સ્ટ પર જાઉં છું. ન સમજાય તો થોડું સમજાવો. શાંતિ માટે. કેમ સહન કરવાનું? શાંતિ માટે. જે ચીજ તમે ચાહો છો ને, જ્યાં તમને આસક્તિ છે, જ્યાં તમને રાગ છે, જે તમને ગમે છે, એમાં તમને સહન કર્યું એવું લાગતું જ નથી. તમે 4 કલાક બીચ પર ગયા હોય, તમે એમ કહો છો આવીને કે અમે 4 કલાક સહન કર્યું. તમારી મરજીથી તમે પ્રોગ્રામ બનાવ્યો, તમે ત્યાં મજા કરી, તમે ખાવાનું પીવાનું લઈ ગયા, ત્યાં તમે ગેમ્સ રમ્યા, અને તમે એમ નથી બોલતા કે 4 કલાક મેં સહન કર્યું. તમે કોઈ મૂવી જોતો તો તમે એમ નથી કહેતા કે 1.5 કલાક કે 3 કલાક વોટ એવર. મેં પહેલે લંડનવાળી બેનને પૂછ્યું કે તમે બોલિવૂડ જુઓ? તો કે એક્ઝેક્ટલી ધ વે યુ સેડ રાઈટ એટ યોર હાઉસ, વિરાની. મેં તો વાય. મને એવું હશે કે મને એવું હતું કે એમ બોલશે કે બહુ ચાંપલું હોય, હિન્દી આમ ઝાડ પાછળથી જોએ ને એવું. તો એને જવાબ આપ્યો, ઇટ્સ ટુ લોંગ. 1.5 કલાકમાં પતી જવું જોઈએ હોલિવૂડ. સો ડિફરન્ટ રીઝન્સ. બટ જે તમને, હવે તમે મને હોલિવૂડ દેખાડો, હું સહન કરીશ. મને જો એમાં રુચિ ના હોય તો એ 1.5 કલાક પણ હું સહન કરીશ. અને એને જો બોલિવૂડમાં રુચિ ના હોય તો એ 3 કલાક સહન કરશે. વાત બરાબર છે? તો જે ચીજમાં એક બિચારા મજૂરો કામ કરતા હતા, તો કોકને દયા આવી કે આખો દિવસ ગરમીમાં કામ કરે છે ફોર સમ રૂપીઝ. એટલે પેલા લોકોને કીધું કે તમે રહેવા દો, તમે કેટલા કમાવ છો? સો સે 500 રૂપિયા કમાય. તો કે 500 રૂપિયા મારી પાસે લઈ લેજો, તમે ભગવાનના નામની 25 માળા ગણો. શાંતિથી છાયડામાં બેસી ને ભગવાનના નામની 25 માળા ગણો, અને જેવી પૂરી થાય મારી પાસે 500 રૂપિયા લઈ જાઓ. તમને તો 500 રૂપિયા સાથે મતલબ છે ને, બટ આઈ કાન્ટ સી યુ સહન. તમને સહન કરતા જોઈને તડકામાં હું જોઈ નથી શકતો. તો આ 2-3 માળા ગણીને કે આમાંથી સહન નથી થતું. આ બેઠા બેઠા એક જ જગ્યાએ બેઠા રહેવાનું, ભગવાનનું નામ લેવું, એ આમાંથી સહન નથી થતું. હું કહેવાનું મારો આશય એ છે કે જે તમને ગમે ને એ હોબી બની જાય છે, એમાં પછી સહન કરવાનું નથી આવતું. આ જ છોકરાઓ અત્યારના આત્મસિદ્ધિ શાસ્ત્ર સહન કરી, કારણ કે અત્યારના કોઈ રુચિ ન હોય, સમજાયું ન હોય, એ જ લોકો થોડા વર્ષો પછી એન્જોય કરતા તમને દેખાશે. બરાબર છે કે નહીં? ચડ્યા વિના ઉપર જવાય? કિંજલ ના પાડે તો તું લિફ્ટમાં શું કરે? લિફ્ટમાં તું શું કરે? લિફ્ટમાં જેટલી ચડે ને, લિફ્ટ તૂટવાનો ભય છે પછી એમાં. ચડ્યા વિના પણ ઉપર જવાય, પણ એમાં રસ હોવો જોઈએ. સહન કર્યા વિના એમાંથી પસાર થવાય, જો તારો રસ ને તું બરાબર મોલ્ડ કરી શકે તો. એટલે આ જે સહન શબ્દ છે ને, એ બતાડે છે કે ત્યાં એ કરવામાં તમારી રુચિ નથી, ત્યારે જ તમે સહન બોલો છો. કોઈ પણ ચીજમાં તમે સહન શબ્દ વાપરો એટલે તમને કેમાં રુચિ છે એ તમે બોલી ગયા ભૂલમાં, અથવા તો રુચિ નથી એ તમે બોલી ગયા. તો સત્સંગનું ગણિત બહુ અલગ છે. મોક્ષના લક્ષ્ય સહન, મોક્ષના લક્ષ્ય સહન હું અત્યારે પોઝિટિવલી વાપરું છું, દુઃખી ન થવું એ અર્થમાં વાપરું છું. મોક્ષના લક્ષ્ય સહન કરવું ઇઝ, સત્સંગનું ગણિત એમ કે છે કે ધોઝ લોસીસ આર યોર ગેઇન્સ. ક્લેશિત પ્રસંગ છે, કોઈક તમારું અપમાન કરે છે,
અને તે વખતે તમે આર્ગ્યુમેન્ટમાં નથી ઉતરતા, તો કે ઓકે ભાઈ મારી ભૂલ થઈ ગઈ, ચલો લેટ્સ ગો હેડ. ઇટ્સ અ લોસ. તમે સાચા બી હતા, તમે ઝઘડી શકો એમ હતા, 2-4ને કન્વિન્સ કરીને તમારી ટીમ બનાવી શકે એમ હતા, તમે એની નિંદા કરી શકતા હતા, કેટલું બધું કરતા હતા. હા, તમે ચૂપ રહ્યા. બીજા કોઈને કેવું લાગે કે આનામાં તાકાત નથી, આનામાં બુદ્ધિ નથી, તો કે યસ, પણ આ માર્ગમાં લોસીસ બીકમ્સ યોર ગેઇન્સ. આવું તમારા ઇકોનોમિક્સમાં નહીં હોય. લોસ એટલે લોસ, પણ અહીંયા લોસ એટલે જે પ્રતિષ્ઠાની લોસ થાય કે પેલી લોસ થાય કે તમે સત્ય સિદ્ધ થાઓ એની જે લોસ થઈ, બીકમ્સ યોર ગેઇન્સ. એટલે સત્સંગનું ગણિત બહુ અલગ છે. તમે ધર્મપથ પર આવવું પણ છે, ધાર્મિક ગણાવવું બી છે, અને જીવવું છે દુનિયાના પ્રમાણે. એને આમ કર્યું તો આપણે કેમ આમ કરીએ? તમારે ગણિત પેલું વાપરવું છે અને માર્ગે આ ચાલવું છે, અધ્યાત્મના માર્ગ. અધ્યાત્મના માર્ગે ગણિત, ધ મેથેમેટિક્સ ઓફ ધીસ પાથ ઇઝ વેરી ડિફરન્ટ. અહીંયા તમે શાંત રહી શક્યા તો તમે જીત્યા, અને તમે ક્લેશ કર્યો તો તમે હાર્યા. અને સાચું ને ખોટામાં મને કોઈ ઇન્ટરેસ્ટ નથી. તમે ક્લેશિત થયા ત્યાં જ તમે હાર્યા, તમે દુઃખી થયા કે દ્વેષી થયા ત્યાં જ તમે હાર્યા. ત્યાં તમે સિદ્ધ બી કરી આપ્યું કે તમે સાચા છો, પણ એમાં જે ક્લેશ થયો એમાં યુ આર એટ લોસ. આ માર્ગનું ગણિત, આ માર્ગનું મેથેમેટિક્સ છે. લોસીસ આર યોર ગેઇન્સ. બરાબર છે? સહન કેમ કરવું? શાંતિ માટે. શાંતિ નથી જોઈતી તો એના માટે અત્યારે શીખવું પડશે. નાની નાની ચીજમાં નેગેટિવ થઈ જાય, નાની ચીજમાં ફ્રસ્ટ્રેટ થઈ જાય, નાની ચીજમાં ઝઘડા કરવા બેસે અને આર્ગ્યુ કરવા બેસે, બહુ તુચ્છ છે. આ માર્ગમાં એને હજી મેચ્યોરિટીની બહુ જરૂર છે. પણ કેમ આપણે સાચા હોય તો કેમ નહીં બોલવાનું? સાચા હોય તો શું કામ બોલવાનું? પ્રશ્ન એ છે કે સાચો જ છે તો શું કામ બોલવાનું? અને એમ કે તારા બોલવાથી સિદ્ધ નહીં થઈ જાય, એ આર્ગ્યુમેન્ટમાં હારી જશે તો કહેશે ઓકે, પાછળ જઈને નિંદા કરશે. હવે પેલા પોઈન્ટની નહીં કરે, બહુ ઝઘડાલું છે આ બેન, એ રીતે નિંદા કરશે. તો ક્યાં તું સિદ્ધ થયો? તું સાચો સિદ્ધ થયો અને ઝઘડાલું સિદ્ધ થયો. વાત બેસે છે કે નથી બેસ? શાંતિ જોઈએ છે તો શાંતિ માટે અરે નાની ચીજમાં પેલો આવે છે ઘરે અને કે ભાખરી આપી એની પત્નીએ, અને ભાખરી થોડી ખાધી, મીઠું જ નહોતું. ભાખરીમાં મીઠું હોય? અચ્છા, તો ભાખરીમાં મીઠું નહોતું, સોલ્ટ, there was no salt. એટલે કે શું તું મને આખી જિંદગી જ મીઠા વિનાની ભાખરી ખવડાવવાની છે? એટલે એની પત્નીએ કીધું કે લાવ છું મીઠું. એમ કરીને કિચનમાં ગઈ, કિચન બંધ કર્યું, ઘાસને છાંટીને મરી ગઈ. અને પેલો રડતો એના ગુરુજી પાસે જાય, બળી ગઈ છે આખી, પણ હજી જીવિત છે હોસ્પિટલમાં, પણ આખું શરીર બળી ગયું છે. એના ગુરુજી કે હું શું કરું? તે થોડી આ વાતને સહન કરી દીધી હોત કે ભાઈ મીઠું લઈ આવો ને કાલથી બરાબર મીઠું નાખજે ભાઈ, આમ ભાખરીનું જે બી તલ્લા દલાલે જે કીધું હોય, પણ મને થોડું વધારે મીઠું જોઈએ છે, વાત પતી ગઈ. પેલી કે તલ્લા દલાલ પ્રમાણે મેં ભાખરી બનાવી છે, પણ મને જોઈએ છે, એમ કરીને વાત પતી ગઈ. અને પેલીએ પણ થોડું સહન કરતા શીખ્યો હોત. હવે હું શું પ્રભુને પ્રાર્થના કરું કે તમે મારા માટે પ્રાર્થના કરજો? મરી જાય પ્રાર્થના કરું કે જીવિત? મરી જાય તો આ જેલમાં જાય, જીવી જાય તો આખી જિંદગી હોસ્પિટલમાં રહેશે, એટલે બેડ રિડન રહેશે. હવે શું થઈ શકે? બધું ખલાસ થઈ ગયા પછી શું થાય? પણ જો શાંતિ માટે થોડું આ કરવું વચન બી એકવાર સહન કરતા શીખ્યું હોય તો કેવું? એટલે શાંતિ માટે, મોક્ષ માટે મારે સહન કરવું છે. અને પછી સહન શબ્દ જ બદલાઈ જશે. વ્યવહારમાં સહન શબ્દ એટલે જાતે દુઃખી થઈ જવું, એમ અર્થ થાય છે. એટલે એ અર્થ અધ્યાત્મ નથી કરતો. મોક્ષને માટે શાંત રહેવું એ સહન. સહન કેમ કરવું? મોરલેસ આપણે થોડું જોઈ ગયા. પછી શું હતું? કેટલું સહન કરવું?
જવાબ આપી દો પહેલાં. જો ન સમજાય તો પછી થોડું બોલું, સમજાઈ ગયું તો આગળ. કેટલું સહન કરવું? સંતો જેટલું સહન કર્યું છે એટલું. ભગવાન મહાવીરે જેટલું સહન કર્યું છે એટલું. લખી દો, એ પછી જ બોલું હું. કારણ કે લખશું તેમાં જ તમને લાગશે કે બાપા ગો ટુ ધ થર્ડ પોઈન્ટ નાઉ. જેટલો તને મોક્ષનો ખપ હોય, જેટલો તને ગુરુના રાજીપોનો ખપ હોય, એટલે કે તમારી વ્યવહારિક ભાષામાં ગુરુને ખુશ કરવાનો ખપ હોય, એટલું સહન કરજો. તને બહુ ગુરુનો રાજીપો જોઈતો હોય તો બહુ સહન કરજે. સહન કરજે એટલે દુઃખી થજે એમ નથી, શાંત રહેજે. દુઃખી થવું એ સહન કરવું નથી, એ તો મજબૂરી છે. મિથ્યા સુખને માટે આપણે સહન નથી કરતા. ફરવાના શોખ થાય, ફ્લાઇટ બદલીને જવાનું હોય, બોમ્બે સિંગાપોર કંબોડિયા સમજો જવાનું હોય, પણ એમાં વચમાં 4 કલાકનો હોલ્ટ હોય સિંગાપોરમાં, અને ત્યાં તમારી કમર દુખી જાય એવી રીતે આમ બેઠા બેઠા, તો મિથ્યા સુખ માટે આપણે સહન કરીએ છીએ કે નહીં? મિથ્યા સુખ માટે જો તમે થોડું સહન કરી શકો, મોક્ષ માટે કેમ નહીં? ફરવાના શોખડા થાય એમાં તમારે કેટલું બધું કાયા ક્લેશ ને સલીનતા કરવી જ પડે. 4-6 કલાકનો હોલ્ટ હોય, કોઈ એરપોર્ટ પર ગાંડા થઈ જાઓ. એ પછી ત્યારે એમ થાય કે એના કરતાં ડિરેક્ટ ફ્લાઇટ લઈ દીધો હોત ને, ભલે 30-40 હજાર રૂપિયા વધારે, પણ આ ત્રાસ તો નહીં ભોગવવાનો. ખુરશી પર બેસો ને પછી ચાલો ને પાછા ખુરશી પર બેસો. દુકાનોમાં ફરો તો બી કાંઈ લઈ શકો નહીં, કારણ કે જરૂર જ નહોતી. તો જ્ઞાનીઓ કે છે મિથ્યા સુખ માટે જો તમે સહન કરો, તમે તમારા મિથ્યા સુખ માટે કેટલું કેટલું શારીરિક માનસિક ત્રાસ ભોગવો છો એ તમે જુઓ ને, તો તમને થાય કે તો પછી ક્લેશના પ્રસંગે કે એવી રીતે કરવામાં શું વાંધો છે? આટલું તો તારો ટોલરન્સ પાવર છે. હા ને, ગુડ સારી રેસ્ટોરન્ટમાં તમે જાઓ, સારી એટલે શું સમજ્યા ને? તમે આ ટંકમાં મંગાવો, નેક્સ્ટ ટંકમાં આવે. 30 મિનિટ 40 મિનિટ લાગે, તમને કડકડતી ભૂખ લાગે ત્યારે તમે ત્યાં જાઓ, ઓર્ડર આપો અને પછી તમે 3 વાર તો પૂછવું પડે કે કેટલો ટાઈમ, હજી કેટલો ટાઈમ. 30 મિનિટ પછી કે અભી ઓર્ડર દિયા શેફને. હવે બને છે કે નથી બનતું? તો એ ત્યારે સહન કરો. ડાઇનિંગ ટેબલ પર કેમ સહન ના કરી શકો? થોડું લેટ આવ્યું તો કે હવે આપો છો કે બહાર ખાવા જાઓ? ત્યાં ચૂમીને બેસતા હતા જ ને. એટલે જો તમે કમ્પેર કરો કે મિથ્યા સુખ માટે તમે જો કેટલું સહન કરી શક્યા એ જ એટ્રેક્શનમાં, કે પણ પછી તો આવશે ને, 30 મિનિટ પછી તો સારી ચીજ આવશે, તો પછી તો આત્મજ્ઞાન થશે ને, પછી તો મોક્ષ થશે ને. સત્સંગીની શોભા સહન કરવામાં છે, શૂરવીર થઈને લડવામાં નહીં. સત્સંગીની શોભા લડવામાં નથી, સત્સંગીની શોભા શાંત રહેવામાં છે, સહન કરવામાં છે. તમે જો સત્સંગી હો તો તમારી શોભા આમાં નથી, અને તમે સંસારી હોય તો તમારી શોભા સહન કરવામાં નથી. તો તમે પહેલાં તો એ નક્કી કરો તમારે કયા માર્ગે જવું છે, પછી એનો મેકઅપ કરવાનો તમારે. એટલે સહન કરવું એ તો સાધકની સાધના છે. હું સહન નથી કરતો, હું સાધના કરી રહ્યો છું. નાઉ હાઉ ડઝ ઇટ સાઉન્ડ? સહન બોલ્યા ત્યારે યુ મેન્ટ કે હું દુઃખી થઈ રહ્યો છું, અને દુઃખી થઈ રહ્યો છું એટલે બીજો જ પ્રશ્ન આવશે, કોણ દુઃખી કરે છે? પરંતુ હું સાધના કરી રહ્યો છું. નાઉ હાઉ ડઝ ઇટ સાઉન્ડ? એટલે યુ શુડ હેવ ધ ક્લેરિટી ઓફ ધ વર્ડ સહન. સહન ઇઝ માય સાધના. And then you see, જો હું હમણાં શાંત રહીશ તો મેં સાધના કરી ગણાશે. Now you will be motivated to do that. આમાં ન એક્સ્ટ્રા ટાઈમની જરૂર છે, ન એક્સ્ટ્રા હોશિયારીની જરૂર છે, ટેલેન્ટની જરૂર નથી, આની જરૂર નથી, એક્સ્ટ્રા ટાઈમની પણ જરૂર નથી. પ્રસંગે ખાલી શાંત રહેવાની વાત છે. કેટલું સહન કરવાનું? સંતો જેટલું. તને અહીંયાથી બેઠેલાને કેટલાને મેન્ડેલા જેટલા દુઃખો છે. હું મહાવીર નથી બોલતો, હું ગત્સુ કુમાર નથી બોલતો, હું પાંડવો નથી બોલતો,
હું રામના 14 વર્ષના વનવાસની વાત કરું, આ બધી વાત વચનામૃતમાં છે, પણ મેં તો એ કરી જ નથી, કારણ કે પછી કૃપાલુદેવને કંઈક સાંભળવાનું નહીં આવે, તમે તો મને સંભળાવશો પાછું. હું કહું મેન્ડેલા જેટલા 27 વર્ષ આટલી નાની જગ્યામાં જ રહ્યા કરવાનું, અને પેલો પાછળ પડ્યો તો કોણ? જોન ફોસ્ટર. His only aim in life was that what he has said. My only aim in life is to hang Mandela. એને પૂરી કોશિશ કરેલી, પેટિશન કર્યું હતું, આ કર્યું હતું, તે કર્યું કે આઈ ડોન્ટ વોન્ટ જેલ ફોર હિમ, આઈ વોન્ટ ટુ હેંગ હિમ. અને પાછો બન્યો એ પ્રાઇમ મિનિસ્ટર, એટલે હવે તો પાવરફુલ પણ બન્યો. પણ કોઈ પણ હિસાબે એને જે પાસ કરવું હતું એ પાસ ન થયું ને એટલી વારમાં આઝાદી મળી ગઈ. આઝાદી મળી ગઈ એટલે મેન્ડેલા છૂટું. આફ્ટર હાઉ મેની યર્સ? રામના તો 14. એમાં છૂટું ફરાય તો ખરું ને જંગલમાં. એમાં જે પકાવવું હોય તો પકાવી શકાય ને, એવું કશું જ નહીં. અને એના પછી પણ હી ઇઝ અ ડિસન્ટ મેન. આપણે કાલે જ જોવાના છે. કાલે ભક્તિ પછી 8:30 પછી 50 મિનિટ્સની ડોક્યુમેન્ટરી ઓન મેન્ડેલા. હી વોઝ અ ટ્રાઇબલ બોય, આદિવાસી, સાઉથ આફ્રિકાના આદિવાસી જાતિમાં જન્મેલ, અને કઈ રીતે ધીમે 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 એના જીવનમાં શું બન્યું કે જેથી એને આ ગોલ મળ્યો, આ પાથ મળ્યો, અને આ પાથ પર ગાંધીની અસર કેવી થઈ અને એના કારણે જે થયું તે. અરે મરી ગયો તારે એનું ક્રિમેશન ને બધું એનું જે હતું એ સ્ટેડિયમમાં રાખવું પડ્યું હતું, કારણ કે કેટલા દેશોમાંથી આવ્યા, જે દેશોમાં એ ગયો બી નહોતો, જે નેતાઓને મળ્યો પણ નહોતો, એ બધા આવ્યા હતા. આપણો એક સંબંધ હોય તો આંખની શરમે પણ આવે, પણ જ્યાં એ ગયા જ નહોતા, જ્યાં કોઈને મળ્યા નહોતા, એવા દેશના મંત્રી, પ્રધાનમંત્રી, પ્રેસિડેન્ટ કે એ બધા પણ આવ્યા હતા. કોઈ ઇન્વિટેશન નહોતા મોકલ્યા, ખાલી ન્યૂઝ સાંભળીને આવી ગયા હતા. So that's what I said yesterday. Goodness rewards is always rewarded. Either you get the return or you get reformed. But it is always rewarded. તો સહન શબ્દની ક્લેરિટી હોવી જોઈએ. સાધના થઈ રહી છે મારી, હું સાધના કરી રહ્યો છું. જ્યારે ધ્યાન કરો ત્યારે નહીં બોલતા, અને જ્યારે ગમ ખાઓ ત્યારે બોલજો કે મારી સાધના થઈ ગઈ, મેં સાધના કરી. હવે 10 વાગે મારી સાધના શરૂ થવાની છે, બીકોઝ યુ નો દેટ પર્સન ઇઝ કમિંગ એટ 10. એક ભાઈ કે 8 વાગે, રાતના 9 વાગ્યા હતા, તો કે સાહેબ હવે હું જાઉં છું હેરાન થવા. હેરાન થવા? 9 વાગે રાતના હેરાન થવા? તો કે ક્યાં જાઉં છો? ઘરે. મેં તો કેમ આવું બોલો છો, હેરાન થવા? તો કે આખા દિવસનો થાક્યો પાક્યો ઘરે જઈશ એટલે પેલી તૈયાર જ બેઠી હશે, મને કશે ફરવા લઈ જાઓ, કોફી પીવા લઈ જાઓ, જ્યુસ પીવા લઈ જાઓ, આ કરવા લઈ જાઓ. મેં તો થોડો વિચાર બદલી નાખો. તમે ઘરે જતા જ નક્કી કરી લો કે પહેલું જઈને એમ કહેવાનું કે ચાલ જલ્દી તૈયાર નથી થઈ હજી, આપણે ફરવા જવાનું. તો કે એમ એનાથી સારું થઈ જશે. મેં તો ટ્રાય તો કરી જો, આમ બી હેરાન જ થવાનું છે. તો એને બીજે દિવસ મારી પાસે આવે કે ઇટ વર્કડ. મેં શું થયું? આપણે પાછી ટીપ આપી હોય તો આપણે પણ ઇન્ટરેસ્ટ તો રહે ને, શું થયું? તો કે ઘરે જઈને મેં તરત કીધું કે ચાલ જલ્દી તૈયાર થાય, આપણે બહાર લઈ જાઉં, તને હિલ્ટનમાં લઈ જાઉં છું કોફી પીવા. પછી શું થયું? તો એને એમ કીધું કે આજે નહીં, કાલે જશું. આનું નામ સંસાર હોય. તો કેટલું સહન કરવાનું? સંતો જેટલું નહીં, મેન્ડેલા જેટલું, નેલ્સન મંડેલા જેટલું સહન કરવાનું. એ તો કોઈ જ્ઞાની પુરુષ નહોતો, એ તો કોઈ સંત પુરુષ નહોતો. સંત પુરુષને તો તમે બીજી જ કેટેગરીમાં મૂકી દો કે એમને તો આત્માનું સુખ હોય ને એટલું બધું સહન કરી શકે. નેલ્સન મંડેલાના આત્માનું સુખ હતું, એની પાસે એક વેલ્યુ હતી.
એ વેલ્યુના આધારે 27 વર્ષ કાઢી શકે. એને ખાડો કરવાનું કીધું, પછી કીધું ખાડામાં સૂઈ જા, અને પછી એના ઉપર આ કરી. આ જોન પોસ્ટર. આ બધું તો એટલું બધું છે. હવે આઈ ડોન્ટ નો કાલની ડોક્યુમેન્ટરીમાં હોય કે નહીં, પણ એટલો બધા અત્યાચાર કર્યા કે કોઈ માણસને સ્યુસાઇડ કરવાનું મન થઈ જાય. ખૂન નહીં તો સ્યુસાઇડ. કાં તો એનું મર્ડર કરવાનું મન થાય, અને કાં તો આ દુઃખમાંથી છૂટવા માટે સ્યુસાઇડ કરેલું એટલું. પણ હી ઓનલી હેડ વેલ્યુ. હી ડિડન્ટ હેવ સત્પુરુષ ઓલ્સો. હી ડિડન્ટ હેવ મોક્ષનું લક્ષ્ય ઓલ્સો. મેક્સિમમ લક્ષ્ય તો સાઉથ આફ્રિકાને ફ્રી કરવાનું, પણ મોક્ષનો, આત્માનો મોક્ષ કરવાનો એટલો ઊંચો ધ્યેય બી નહીં. આત્માની અનુભૂતિ કરવાનું પણ ધ્યેય નહીં, અને આત્માનું સુખ બી નહીં. પણ એક વેલ્યુના કારણે હી કુડ ગો ઓન for 27 years. And after that he's saying he's a decent man. પેલો કે હેરાન થવા જાઉં છું, ના કે he's a decent man. Got it? કેટલું સહન કરવાનું? I think that is the right way to ક્યાં સુધી સહન કરવાનું ભાઈ? આન્સર ઇઝ લાસ્ટ બ્રેથ. છેલ્લા શ્વાસ સુધી, જ્યાં સુધી જાન છે ત્યાં સુધી. પછી તો આપણા હાથમાં નથી. કારણ કે એ જ જો તારી સાધના હોય, એ જ સિદ્ધિ માટે જો તારું આખું જીવન હોય, તો અધવચ્ચે કેમ છોડવાનું? 3 વર્ષ પછી કેમ છોડી દેવાનું? 30 વર્ષ પછી કેમ છોડી દેવાનું? 27 વર્ષ પછી પણ એ પ્રેમને પકડી રાખ્યો હોય ને, તો એ જ કેમ છોડવાનું? છૂટ્યા પછી કેમ છોડવાનું? જેલમાં હતો જો ત્યારે ન છોડ્યું એ પ્રેમ, તો પછી છૂટ્યા પછી કેમ? ક્યાં સુધી? અરે સાધકનો પ્રાણ છે એક્સેપ્ટન્સ. જેવું તમે એક્સેપ્ટન્સ છોડ્યું એટલે તમે આત્મઘાત કરી દીધો. સાધકનો પ્રાણ. યુ ડોન્ટ હેવ ટુ એક્સેપ્ટ, યુ હેવ ટુ ચૂઝ ટુ એક્સેપ્ટ. ખાલી એક્સેપ્ટમાં તો અશાંત સ્વીકાર બી હોય. યુ હેવ ટુ ચૂઝ ટુ એક્સેપ્ટ કે આમાં હું અન્યથા બી કરી શકું એમ છું, પણ મારે નથી કરવું. મારે મારા આત્માનું કલ્યાણ કરવું છે. મહાવીર પણ કરી શકતે, પણ આમ નથી હાથ કર્યો. આમના આમ કાયોત્સર્ગમાં રહ્યા. આટલું બી નહીં, આમાં બી આપણે છે ને થોડી પ્રતિક્રિયા થઈ જાય. થાય તેટલું કરી લે, એમ બી નહીં. કાંઈ જ નહીં. કાયોત્સર્ગમાં હતા, કાયોત્સર્ગમાં જ રહ્યા. પેલો પૂછતો હતો, પછી પેલો રોષ બતાવતો હતો ભરવાડ, પછી ખીલા લઈ આવ્યો કે લાકડી લઈ આવ્યો કે જે સ્ટોરીમાં જે પ્રકારે હોય. પછી કે હજી બોલ ને તો તારા કાનમાં નાખું છું. એટલે નાવી નોઝ કે હવે આ પ્લેન ઇઝ રેડી ફોર ટેક ઓફ. હવે આ ઉપદ્રવ તે વખતે બી કંઈક કરી શકતે, એટલીસ્ટ જવાબ તો આપી શકતે. Why did he choose to stay in mount, in silence? Because એ જ ભાવમાં કૈવલ્યની પ્રાપ્તિ કરવાનો સંકલ્પ હતો. You got it? So, ક્યાં સુધી સહન કેમ કરવું? શાંતિ માટે. સહન કેટલું કરવું? અરે વાહ. પણ દર વખતે આમ નહીં બોલજો, આ તો કાલે મૂવી છે એટલે મેં નેલ્સન માટે રાખ્યું. યુ ઓલવેઝ હેવ સમ આદર્શ. દાંતનો દુખાવો થાય તો અરે પણ પહેલા સાધક તો દાંતના દુખાવા વખતે પણ આમ આ દાંતનું કરવા ગયો તો એ કે ડૉક્ટર મને ઇન્જેક્શન વિના હું કરાવું તો ચાલે? એક મન, બિકોઝ આપણે આવો પ્રેરણાત્મક પ્રસંગો સાંભળ્યા છે, તો આપણે થાય કે લેટ મી ટ્રાય. આઈ એમ સો હેપી જસ્ટ નાઉ, સો ધીસ ઇઝ ધ રાઇટ ટાઈમ ટુ મૂવ અહેડ. દુઃખી હોય ત્યારે તો આપણે ગભરાઈએ, પણ હમણાં હું બહુ શાંત આનંદિત છું, તો લેટ મી પુશ માય સેલ્ફ. પછી એને જે કર્યું હશે અને ડૉક્ટરે જે કર્યું હશે એ અલગ વાત, પણ એવો એક ભાવ થવા લાગે. અને આ સહન એટલે મારે દુઃખી થઈને જોવું છે એમ નહીં, મારે શાંત રહેવો, હું રહી શકું છું કે નહીં એ જોવું છે. છેલ્લું શું હતું? વાય મી. એ તો બહુ મોટો ક્વેશ્ચન છે. વાય મીનો જવાબ આપી દો પહેલા. બિકોઝ યુ આર અ સાધક. ઇફ યુ આર સંસારી યુ શુડન્ટ.
બિકોઝ યુ આર મારે જ સહન કરું. મારી મમ્મી પૂછ્યું તું મને, એક પપ્પા હતા ત્યારે, આમ તો 84, 85ની વાત છે. એટલે કાંઈક થયું હશે એટલે આવીને રડું થઈને આવીને કે મારે જ સહન કરવાનું. પછી મેં એને ઉપદેશ આપ્યો. પપ્પા નહોતા આવ્યા, મમ્મી આવી હતી મારી પાસે. એટલે મેં એને ઉપદેશ આપ્યો હતો કે પાછું તમે પણ મને જ કહો છો શાંત રહેવાનું. કોને શાંત રહેવાનું? તો કે જેને મોક્ષ જોઈતો હોય તે બધાએ કંઈ રહેવાની જરૂર નથી. જેને અપરોક્ષાનુભૂતિ જોઈતી હોય, જેને બ્રહ્મ સાક્ષાત્કાર જોઈતો હોય, જેને મોક્ષ જોઈતો હોય એને હોશિયારી નહીં મારવાની. પેલો નગર શેઠ હોય, આ ચાલતો હોય સામે સાપ આવે, હું શેનો ખસું? તું ખસ, હું તો નગર શેઠ છું. તારે મરવું છે કે જીવવું છે? જીવવું છે. જેને જીવવું હોય એને ખસવાનું. તો તમે આમ હું ટ્રસ્ટી છું, ટ્રસ્ટી કહીને એમ જાઉં ને સામે ભીત આવે તો કે આ ભીતને ખસાડો, હું ટ્રસ્ટી છું. હું તો સીધો ચાલો, હું વલવાનું નથી. જેને એનું માથું બચાવવું હોય એને વળી જવાનું, અને જેને લોહી લુહાન થવું હોય એને ઉછેરી મારવાની. એટલે વાય મી નો તો કોઈ ક્વેશ્ચન જ નથી આવતો. વાય મી? બિકોઝ યુ વોન્ટ ટુ ગો ટુ મોક્ષ, દેટ્સ વાય. આ વાત મોક્ષાર્થીને થઈ રહી છે. એટલે હું પણ રિસ્ક લેતો નથી. સંસારીઓની સભામાં હું આવું બોલતો બી નથી. આ શમ છે. આ શમ સંકેતને લાવશે. સાથે જોઈશે સંવેગ, નિર્વેદ, આસ્થા, અનુકંપા વગેરે બધું જોઈશે. પેલા સૈનિક જે બોર્ડર ઉપર જાય છે તેને એમ થાય છે કે વાહ વાહ વાહ, બીજા બધા તો લહેરથી જીવે છે અને આપણે સહન કરવાનું. હી ડઝ નોટ કમ્પેર. એ કમ્પેર કરવા તો કે બધા વાણિયાઓ મજાક કરે છે અને અમને બધાને સરદારજીઓને મોકલે છે બોર્ડર પર. તો કે બીજા બધા તો લહેર કરે છે અને અમારે ત્યાં ઠંડીમાં લડાખ, કારગિલ બાજુ અમારે સહન કરવાનું. નો, હી વિલ નોટ કમ્પેર વિથ એનીવન. મરવાની તૈયારી સાથે જશે. સો ઇફ યુ ગો ઓન કમ્પેરિંગ કે જો પેલો આમ ને પેલું આમ, તો તમે ટકી જ નહીં શકો. તમારે કોની સાથે કમ્પેર કરવાનું? નેલ્સન મંડેલા. ભગવાન ક્યાંથી આવી ગયા? આર યુ ક્રેઝી? ભગવાનને તો આત્માનું સુખ હોય એટલે એ તો કરી જ શકે ને. તમારી દલીલો ખલાસ કરવા માટે ભગવાનને યાદ નહીં કરતા, કારણ કે પેલું આત્માનું સુખ છે ને, એટલે જાણે એ બધું જ એને કાંઈ વાંધો જ ના હોય. અમને નથી તો અમે કેમ સહન કરીએ? એટલે હું નેલ્સન બોલું છું, પાછો નેલ્સન બોલું છું. આ બધું હમણાં બહુ શોભે છે પણ મિથ્યાત્વના ઉદયમાં શોભતું નથી. ત્યાં તરત થશે કે પણ એમને તો આત્માનું સુખ હોય એટલે એમને આમાં સુખ ન લાગે અને એમને આમાં દુઃખ ન લાગે, પણ આપણે તો રહ્યા સંસારી જીવ, અજ્ઞાની જીવ. તમારા કરતા જે અજ્ઞાની છે એનું એક્ઝામ્પલ આપું છું. જેને 6 પદની શ્રદ્ધા નહોતી, જે દરરોજ દેવવંદન કરતો નહોતો, હવે તમારે ચૂપ રહેવું પડશે. એને એક પણ સત્સંગ મળ્યો નહીં હોય આ આપણે જેમ મળે છે એ પ્રકારે. તો સૈનિક will not compare કે પેલો લહેર કરે છે અને મારે સહન કરવાનું. This is what I have chosen for myself. એક સત્સંગી સૈનિક જેવો છે. He enjoys moksha happening. He enjoys, અને આવો શબ્દ, આવી હિંમત તો પરમ કૃપા દેવે જ કરી. મોક્ષ થતો જણાય છે. આ બોલી કેવું મોક્ષ? તો મોક્ષ બોલો એટલે શિલા જ યાદ આવે ને. તો કે મોક્ષ કોઈ એક ક્ષણની વાત નથી. 14મા ગુણસ્થાનકના અંતે મોક્ષ તમને થતો જણાવવો જોઈએ. હવે મને ક્રોધ નથી આવતો, હવે મને સ્ટ્રેસ નથી આવતું, હવે મને ટેન્શન થતું નથી, હવે મને આ થતું નથી. એ મોક્ષ થતો તમને દેખાવો જોઈએ.